નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. આજે આપણે ગુજરાતી વર્ણનમાં પુનરાવર્તન એમાં છે વાંચો અને લખો, નમૂના પ્રમાણે કરો. તો પેલો તમને નમૂનો આપેલો છે, આ છે સીડી અને આ છે કીડી. એ બંને શબ્દને અહીંયા વચ્ચે યલો બોક્સમાં લખવાના છે. એવી રીતે અહીંયા છે ઢેલ ને પછી છે વેલ. તો અહીંયા યલો બોક્સમાં લખવાનું ઢેલ, પછી લાઇન કરીને લખવાનું વેલ. એવી રીતે જોઈ જોઈને આ બે શબ્દ અહીંયા લખવાના છે ને એને બોલતું જવાનું છે. પછી છે માટલી ને માછલી, એટલે લખશું માટલી, પછી લાઈન કરીને લખશું માછલી. માછલી તમારા અક્ષર આમ બારે ચાલે જશે તો પણ ચાલશે. પછી છે લારી ને બારી, એટલે પેલો જે શબ્દ હોય એ લખવાનો લારી, પછી લાઈન કરીને બારી. એવી રીતે આ શબ્દ નીચે નીચે લખતું જવાનું. ગાડી ને સાડી, એટલે ગાડી ને સાડી. પછી છે લાડુ ને જાડુ, એટલે લાડુ, પછી લાઈન કરીને જાડુ. ચોટલો ને રોટલો, એટલે લખશું ચોટલો, પછી લખશું રોટલો, રોટલો. પછી ફાનસ ને કાનસ, ફાનસ, પછી લાઈન કરીને કાનસ. પછી છે નારંગી ને સારંગી, એટલે નારંગી સારંગી. પછી છે સૂટ ને બૂટ, એટલે લખશું સૂટ, પછી આવશે બૂટ. તો સેમ શબ્દ તમને આ લખવાના છે. એના પાછળ છે ઊથી અંક સુધી લખો, છોકરાને ટોપી સુધી પહોંચાડો. એટલે અહીંયા ઊ લખેલું છે, એના પછી શું આવે યાદ છે, રાઉન્ડ કરેલા છે એના અંદર લખતું જવાનું છે ને અહીંયા ટોપી સુધી જવાનું છે. ઊ પછી આવશે રૂ, પછી આવશે એ, પછી આવશે ઐ, ઓ, ઔ ને અમ લખેલું છે એમ કરીને આને અહીંયા ટોપી સુધી પહોંચાડવાનું છે. પછી બાજુમાં છે કવિતા વાંચો અને રંગીન શબ્દો તરફ ધ્યાન આપો. આ કવિતા વાંચવાની છે ને જેમાં રંગીન શબ્દ છે એ તમને ધ્યાનપૂર્વક વાંચવાના છે. આ બે કવિતામાં એ જ જે રંગીન શબ્દો છે એ વાંચવાના છે. પછી પાછળ છે બરાક્ષરી, જે આપ આગળ કરી ગયા કો, પછી કની બાજુમાં લીધો, એટલે કા, કી, કી, કૂ, કૂ, કે, કઈ, કો, કૌ, કમ ને કહમ. એવી રીતે આ બરાક્ષરી બધી વાંચી જવાની. ખો, ખા, ખી, કૂ, ખે, ખઈ, ખૂ, ખૌ, ખમ. એવી રીતે આ બરાક્ષરી તમને રોજ વાંચવાની છે. પછી છે બોલો અને લખો. તો પેલો છે ઉ, તો અહીંયા પેલો ડોટ ડોટ કરેલો છે એ તમે ગૂંથી લેવાના આવી રીતે ઉ, પછી પ્લસ, પછી છે રી, માં રસભાઈ, એટલે ઉ. આવી રીતે આ બધા બુક્સમાં ઉ લખતું જવાનું છે. આવી રીતે લખતું જવાનું. આ લાઈનમાં પણ ઉ જ લખવાનો છે. આવી રીતે લખતું જવાનું. પછી છે રૂ, એટલે તમને રૂ લખવાનું. આવી રીતે ત્રિશુલ કરીને પછી અહીંયાથી આવી રીતે રૂ આમ લખતું જવાનું છે. આ બે લાઇનમાં ઋતુ જ લખવાનું છે. પછી છે એ, એટલે આ લાઇનમાં લખશો એ. પછી છે અહીં, એટલે આ બે બોક્સમાં લખશો અહીં. આમાં પણ અહીં, આલી લાઇનમાં પણ અહીં. પછી છે ઓ, અની ઉપર માત્ર અને બાજુમાં લીટો, એટલે કે ઓ કહેવાય, ઓ, એટલે આ બધામાં લખતું જવાનું ઓ. પછી છે ઔ, એટલે આ બે બોક્સમાં લખશું ઔ. આ બુક આ લાઈનમાં અને આવી લાઈનમાં ઔ. પછી છે અમ, એટલે લખશું અમ. પછી છે અહમ, એટલે લખશું અહમ. આ બે બોક્સમાં અહમની જ લાઈન લખવાની. અહીંયા જે નમૂનો આપેલો છે એ જ પ્રમાણે આ બધા બોક્સમાં અક્ષર લખતું જવાનું છે.